નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 વિષય ગણિત ગમ્મત. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય પોથીમાંથી પ્રકરણ 11 ક્ષેત્રફળ અને પરિમિતિ વિશે સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે ક્ષેત્રફળ શોધવા વિશે સમજૂતી મેળવી ચૂક્યા છીએ. આ વિડીયોમાં આપણે આકૃતિઓની પરિમિતિ કેવી રીતે શોધીશું તે વિશેની માહિતી મેળવીશું. તો વિડીયો શાંતિથી ધ્યાનથી જોજો કે જેથી કરીને તમને પરિમિતિ શોધતા આવડી જાય. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ખાસ કરીને ચોરસ અને લંબચોરસની પરિમિતિ જે શોધીશું એ સૂત્ર આધારિત શોધીશું, સૂત્ર દ્વારા શોધીશું. અને એના પછી અલગ અલગ પ્રકારની આકૃતિઓ હોય તો એની પરિમિતિ આપણે કેવી રીતે શોધીશું એ વિશેની સમજૂતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણને પ્રશ્ન 5માં આપેલું છે કે નીચે આપેલી આકૃતિઓની પરિમિતિ શોધો. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ પહેલું છે આપણી પાસે 2 સેમી 2 સેમી 2 સેમી 2 સેમી, એટલે કે આ ચોરસ આપણને આપેલો છે. તો જ્યારે ચોરસ આપેલો હોય ત્યારે તમે પરિમિતિ કેવી રીતે શોધશો તે સૂત્ર દ્વારા આપણે સમજીશું. તો વિદ્યાર્થી મિત્રો, ચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર છે ચોરસની પરિમિતિ 4 ગુણ્યા લંબાઈ. હવે 4 ગુણ્યા લંબાઈ શા માટે વિદ્યાર્થી મિત્રો? તો તમે જાણો છો એમ કે આ રીતે ચોરસ હોય, સમજી લેજો કે આ રીતે ચોરસ હોય તેની 4 બાજુઓ છે. તમે આ જોઈ શકો 1 2 3 અને 4. તો આ 4 4 નો આપણે સરવાળો કરવો પડે. તો સરવાળો કરીએ એટલે પુનરાવર્તિત ગુણાકાર, એટલે 4 ગુણ્યા લંબાઈ આપણે કરી દઈએ તો એનો જવાબ મળી જાય. તો આપણે જે આકૃતિ આગળ જોઈએ એમાં બધાનું માપ છે 2 સેમી. અહીંયા પણ 2 સેમી હતું, અહીંયા પણ 2 સેમી, અહીંયા પણ 2 સેમી, એટલે 4 બાજુ 2 સેમી છે, એટલે કે આ ચોરસ હતું. બરાબર છે. તો શું કરીશું આપણે? 4 ગુણ્યા લંબાઈ એનું સૂત્ર થયું. તો અહીંયા લખી દઈએ 4 ગુણ્યા લંબાઈ કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 2. તો 2 સેમી. હવે શું થશે બાળકો? 4 ગુણ્યા 2 એટલે 4 દુ 8 સેમી. તો ચોરસની પરિમિતિ જે આપણે આકૃતિ જોઈ એની પરિમિતિ 8 સેમી થશે. તો અહીંયા આપણે લખી દઈશું 8 સેમી. હવે બીજું છે વિદ્યાર્થી મિત્રો 4 સેમી 4 સેમી, 2 સેમી 2 સેમી. તમે જોઈ શકો છો કે સામસામેની બાજુ સરખી છે પણ બાજુઓના માપ અલગ અલગ છે. આ 4 સેમી છે, આ 2 સેમી છે, એટલે કે આ લંબચોરસ છે. તો લંબચોરસની પરિમિતિ શોધવી હોય તો આપણે શું કરીશું? તો સમજી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, લંબચોરસની પરિમિતિ શોધવા માટેનું સૂત્ર છે 2 ગુણ્યા આનો નાનો સંબંધ વિદ્યાર્થી મિત્રો ગુણાકારનો થશે, એટલે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. આપણને જે માપ આપેલું હતું એને આપણે શું કરીશું? લંબાઈ અને પહોળાઈ કૌંસમાં લખીશું અને 2 વડે ગુણીશું, કેમ કે 2 એટલે સામસામેની બાજુ સરખી હોય છે માટે. તો તમે જાણો છો એમ આપણી પાસે 2 ગુણ્યા કૌંસમાં લખીશું, આ વચ્ચે ગુણાકારનું ચિહ્ન આપણે નથી કરતા વિદ્યાર્થી મિત્રો, પણ કૌંસમાંની સંખ્યા સાથે 2 નો ગુણાકાર થાય. તો લંબાઈ હતી આપણી પાસે 4 સેમી પ્લસ પહોળાઈ હતી 2 સેમી. તો કૌંસ પૂરો કરીને લખી દઈએ 2 સેમી. હવે શું કરીશું? 2 ના 2 લખીશું બાળકો, 4 અને 2 6, તો 6 લખી દઈએ અને સેમી તો સેમી. હવે શું થશે બાળકો? 2 છંગ તમને આવડે છે, 2 છંગ 12, તો 12 સેમી. તો આ થઈ ગયું આપણું લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર અને એના આધારે આખો દાખલો. તો આવી રીતે આપણે લંબચોરસની પરિમિતિ આપી હોય ત્યારે આ રીતે તમે સૂત્ર મૂકી અને પરિમિતિ શોધી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ લખી દઈશું કેટલી 12 સેમી, તો લખી દઈએ 12 સેમી. હવે ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણે આ રીતે સૂત્રના આધારે લખી શકીએ છીએ, પણ જ્યારે અનિયમિત આકારની આકૃતિઓ હોય ત્યારે પરિમિતિ કેવી રીતે શોધીશું? તો સેમ આવી રીતે જ્યારે તમે આનો સરવાળો કરો છો તો પણ તમને 8 સેમી મળશે અને સૂત્ર મૂકીને કરો છો ત્યારે પણ આ જવાબ મળે છે. તો હંમેશા તમે સૂત્ર મૂકીને જ્યારે ચોરસ અને લંબચોરસ પૂછાય તો સૂત્ર મૂકીને જ કામ કરશો. હવે આપણે ત્રીજું જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ આપ્યું છે. હવે એની પરિમિતિ આપણે શોધવાની છે. 3 બાજુઓ છે, તો 2 3 અને 4 સેમીમાં છે. તો 2 ને 3 5, 5 ને 4 9, તો 9 સેમી થશે. તો અહીંયા લખી દઈશું આપણે 9 સેમી. ચોથામાં વિદ્યાર્થી મિત્રો 2 2 3 3 છે, 4 બાજુઓ છે, ચતુષ્કોણ આપણને આપેલું છે. તો 2 ને 2 4, 3 ને 3 6, એટલે 3 4 5 6 7 8 9 ને 10. તો આનું થશે આપણે અહીંયા 10 સેમી. હવે પાંચમું જોઈએ બાળકો, તો પાંચમામાં ચોરસ છે. તમે જોઈ શકો છો ચોરસનું જ્યારે કરવાનું થાય ત્યારે તમે સૂત્ર મૂકીને કરી શકશો. તો ચોરસની પરિમિતિ તમને ખબર છે કે ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. તો 4 એટલે 3 ગુણ્યા લંબાઈ કેટલી છે? 4 ગુણ્યા 3 ની લંબાઈ છે 3 સેમી. તો 4 તરી 12, તો 12 સેમી. તો અહીંયા લખી દઈશું આપણે 12 સેમી. અહીંયા બાજુમાં જોશો બાળકો તો આગળ 6 સેમી 6 સેમી, 4 સેમી 4 સેમી. તો
તો લંબચોરસ છે વિદ્યાર્થી મિત્રો, તો લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો 2 લંબાઈ કેટલી છે 6 વત્તા પહોળાઈ 4, અહીંયા લખી દઈએ આપણે સેમી. તો શું થશે 2 4 ને 6 10 અને સેમી. તો 2 દાન 20, તો 20 સેમી. તો અહીંયા લખી દઈશું આપણે 20 સેમી. તો આવી રીતે તમારો જવાબ આવી જશે. આગળ છે વિદ્યાર્થી મિત્રો અનિયમિત આકાર છે, મતલબ ત્રિકોણ છે. તો 3 6 અને 4, તો 6 ને 4 10, 10 ને 3 13. તો સીધી લખી દેવાનું આપણે ગણતરી વિદ્યાર્થી મિત્રો 13 સેમી. આઠમામાં જોઈએ વિદ્યાર્થી મિત્રો 4 બાજુ છે 1 2 3 અને 4, તો 4 ને 4 8, 8 ને 2 10, 10 ને 3 13. તો અહીંયા લખી દઈશું આપણે 13 સેમી. નવમો પણ વિદ્યાર્થી મિત્રો અનિયમિત આકાર છે આપણી પાસે. તો અહીંયા 2 છે 2 છે 3 છે 3 છે 3 ને 4. તેનો સરવાળો કહીશું વિદ્યાર્થી મિત્રો 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 2 12, 12 ને 2 14. તો 14 આવે છે, તો અહીંયા લખી દઈએ 14 સેમી. હવે અહીંયા જોજો વિદ્યાર્થી મિત્રો 10મો 1 2 3 4 5 અને 6 ષષ્ઠકોણ આપણને આપેલું છે. તો દરેક બાજુ અહીંયા સરખી છે વિદ્યાર્થી મિત્રો. તો જો 5 5 5 5 5 અને 5. તો કેટલા થાય છે 1 2 3 4 5 6, 6 પંચા 30. તો 30 સેમી. તમે સરવાળો કરશો તો પણ વિદ્યાર્થી મિત્રો 30 સેમી આવશે. તો આ રીતે આપણે કોઈ પણ આકૃતિ, કોઈ પણ પદાર્થની પરિમિતિ જો માપ શોધવી હોય તો એના માપના આધારે આપણે એનો સરવાળો કરીને શોધી શકીએ છીએ. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને આમાં સમજ પડી ગઈ હશે. તો મળીશું એક નવા વિડીયો સાથે. આવજો.